નમસ્કાર બોલાયમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. કવાંટના ગેરના મેળાની રંગત હવે શરૂ થશે. હજુ હમણાં જ અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ. લગભગ 12 વાગ્યાનો સમય છે. 11 વાગ્યા સુધી પણ અહીંયા કોઈ ખાસ પબ્લિક નહોતી, પણ અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે લોકો મોટી સંખ્યામાં અત્યારે આવવાના શરૂ થઈ ગયા છે. આ ભૈયા પાછળ આ આપણે કવાંટથી બુળી તરફનો રોડ છે. એ રોડ ઉપરને આપણે દ્રશ્ય જોઈએ તો ખબર પડશે કે લોકો હવે આવવાના શરૂ થયા છે. ગામડાઓમાંથી પણ પોતાના વ્હીકલ્સ ત્યાં બેરિકેડ મારવામાં આવી છે. જે સુખરામ રાઠવાની ઓફિસ છે ત્યાંથી થોડેક નજીકમાં જ, એટલામાં પોલીસ ત્યાં વાહનોના પ્રવેશને અટકાવે છે અને ત્યારબાદ ત્યાંથી લોકો પગપાળા વાહનો મૂકી ત્યાં મિની લશ્કરી જીપો ક્રુઝર સહિતના સાધનોમાં લોકો અહીંથી આવવાના શરૂ થઈ ગયા છે. અને મોટી સંખ્યામાં આપણે જોઈ શકીએ છીએ કે ગ્રામીણ લોકો પણ અહીંયા, આદિવાસીઓ પણ મેળો મળવા માટે આવવાના શરૂ થઈ ગયા છે. આપણે અહીંયા કવાંટ રોડ છે ત્યાંના દ્રશ્ય જોઈશું. ખબર પડશે કે અહીં કવાંટની અંદર આજે ગેરનો મેળો છે. એક બહુમૂલ્ય આદિવાસી મહત્ત્વ ધરાવે છે. આદિવાસીઓ માટે મેળાઓ, એ લોકમેળાઓ એ એમની સાંસ્કૃતિક વિરાસત છે. અને આપણે ફરી એક વાર જણાવી દઈએ કે છોટાઉદેપુર જિલ્લો એ એકમાત્ર એવો પ્લેસ છે કે સમગ્ર ગુજરાતમાં આદિવાસી સંસ્કૃતિ અને એનો વારસો જાળવવામાં નંબર એક છે. બીજા વિસ્તારોમાં પણ આદિવાસી સંસ્કૃતિની જતન તો થાય જ છે, પરંતુ જે રીતે છોટાઉદેપુરના જિલ્લાના આદિવાસીઓએ જે પરંપરા છે જાળવી રાખી છે, વર્ષો જૂની સદીઓ જૂની આદિવાસીયતને જે જાળવી રાખી છે તે બહુમૂલ્ય છે અને ખૂબ નમૂનેદાર અને નોંધપાત્ર છે. એની નોંધ અવશ્ય લેવાશે. કવાંટના જે બાબા સાહેબ આંબેડકર ચોકડી છે ત્યાં આપણે જઈ રહ્યા છીએ. આપણે ફરી એક વખત તે બાબા સાહેબ આંબેડકર ચોકડી તરફના દ્રશ્યો જોઈશું તો ખબર પડશે કે અત્યારે મેળામાં લોકો આવવાની શરૂઆત થઈ ગઈ છે. બપોરના 12 વાગ્યાનો સમય છે અને 12 વાગ્યાના સમયમાં લોકો છે તે અહીંયા ખૂબ જ ઉત્સાહથી મેળો મહાલવા માટે દોડી રહ્યા છે. અને શેરડીના સાઠાઓ પણ આપણે જુઓ ખબર પડશે, એ લોકો પણ એમના બજાર ગોઠવી ઊભા થયેલા છે. અહીં દેખીશું તો ખબર પડશે કે આ છે વીર બાબા સાહેબ આંબેડકરની ચોકડી, નસવાડી ચોકડી જે કહેવાય હે ને. અહીં આપણે ફરી એક વખત દ્રશ્ય તમને બતાવીશું કે જે બુળી તરફનો રોડ છે, કવાંટથી બુળી તરફનો રોડ, એ રોડ ઉપરથી લોકોની અવર મોટી સંખ્યામાં લોકો કવાંટની દિશામાં ગેરના મેળાની દિશાની અંદર ગેરનો મેળો મહાલવામાં માટે આવી પહોંચેલા છે. ઘોડેસવાર પોલીસ પણ આપણે જોઈ શકીએ છીએ કે ઘોડેસવાર પોલીસ પણ બંદોબસ્ત માટે જે પોલીસની સ્કીમ છે એના ભાગરૂપે ઘોડેસવાર પોલીસ પણ મૂકવામાં આવી છે. કારણ કે ટ્રાફિકને ન એ વાહનોની અવર જવર પર રોક છે, પરંતુ ઘોડેસવાર પોલીસ તો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા કવાંટના મેળામાં આવેલી છે. અને આ આપણે ઝુંડ છે, મોટી સંખ્યામાં લોકો છે તે પણ કવાંટનો મેળો માણવા માટે આવી રહ્યા છે. આ રોડ છે, આખા રોડની ઉપર પબ્લિક છવાયેલી છે ને આપણે દ્રશ્ય પણ જોઈ શકીએ છીએ. હજી શરૂઆત છે, હમણાં જ અત્યારે પબ્લિકની અવર જવર શરૂ થઈ છે. બીજા આપણે દ્રશ્ય પણ જોઈશું. જો આપે બોલા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવશો.